ભગવતી માં મેલડીની એક વેરાડી મારે કરવી છે કે જેના કુળની માલકોરમાં ભગવતી મેલડી બેઠી હોય। મિત્રો આ દુખિયો રાગ કહેવાય। મિત્રો રાગને આધીન દેવી। જો કે પ્રભાતભાઈએ બહુ સરસ વાત કરી, પણ મિત્રો જ્યારે માને યાદ કરતા હોય ને મા ભગવતીને યાદ કરતા હોય ત્યારે મિત્રો રાગ માને વાલો લાગે। મારી ધૂળના ધડીમલાની દેવી મારી હવા વેતની મારી કાળી નાગણી મારી મેલડી દેવી। મારી ચંદન ચોકના મારી યધીટનું માંડેલું મારી મેલડી તારું મનાણ કોઈ કશે નહીં। પણ ચંદન ચોકની માલિકો મારી ઉગતા પોરની દેવી મારી કંડિયાની કાળી નાગણી મારી મેલડી બેઠી હોય બાપ। એ મારી સિમ છેડાય મારી છેડા છેડા મારી ડુંગરા છેડાય મારી પથરા છેડાય મારી મેલડી દેવના મારી હોના રાફડા છેડાય નહીં। મદ્રાજ નો સમય સાહેબ આરના ઉપર એકના ટપોરે મારી હવા વેતની કાળી નાગણી મારી ચંદન ચોકની માલિકો રાવીને મેલડી નાગણી બની લડવા માંડે બાપ। માગો માગો મારી વસતી શહેરના યુવક મંડળ આજ મારી મેલડી આગળ માગો બાપ। અને મેલડી કદાચ હાયકમ ધણી હોય બાપ, મારી વાવેતની મારી હવા વેતની કાળી નાગણી મારી રૂઠી આપે દીકરા ત્રુઠી કાઢે જેમ જડા બીટમો। પણ ચંદન ચોકની માલિકો મારી મેલડી દેવ બેઠી હોય બાપ। પણ અમારા કવિ તો ક્યાં લગીને કે શું કે બાપ, મારી મેલડી ના સોરઠ તણી કરે કોઈ કડવી વાત હે કે મારી મેલડી ના કોઈ વિશ્વાસુ હોય બાપ, એને કદાચ આંગળી તો ન ચીંધાય, પણ કદાચ મારી મેલડી ના સોરઠ ની મારા વઢવાણ શહેર ની કોઈ કડવી વાત કરે બાપ, હવા વેતની કાળી નાગણી તૂઠી કાઢું જેનું જડાબીટ મૂળ રૂઠી આપું દીકરા બાપ। એ મન મેલડી દેવને આગળી ચિંધાય ના કદાચ
ને મારી મેલડીના હામો કોઈ લાગ્યો આવી લાગ માંડે બાપ. મારા વડવાન શેર માથે કોઈ મુઠનો માર મારે મારે પણ થોડી પોરના દરવાજે ચોકની માલિકો મારી ઉગતા જલાની મેલડી બેઠી હોય બાપ. કોઈ વાજા વરતી આવી ચાચર ચોકની માલિકો લીંબુના લાગ માંડે અડદીના દાણા મંત્રીને નાખી દે બાપ. એક પછી એક નનામી નીકળવા માંડે બાપ. કદાચ મારી ચંદન ચોક વાળી મારી મેલડી દેવના પારે આવી વઢવાણનું પંચ આવી અને મારી મેલડીને કહેવા માંડે ક્યાં ગઈ બાપ મારી મેલડી દેવી ક્યાં ગઈ? મારી હવા વેતની કાળી નાગણી મારી ધૂળ ના દડી મલાની કદાચ મારી અઢી ઈટના મંડાણ મારી પથ્થરમાંથી જો મારી મેલડી જવાબ ન દે ને તો મારી ચંદન ચોકની માલિકો મારી બેઠી મેલડી નો કહેવાય બાપ. અને કદાચ મારી મેલડી કે હે લાગ્યા હે વાજા વરતિયા જેને લાગ માંડ્યો હોય બાપ આજ મારી મેલડીના ચોકની માલિકો આવીને મારી મેલડીના પારે નમી જાઓ. નકર હું મેલડી કદાચ મારા વઢવાણ શહેરનો જો સીમાડો વટવા દઉં હે કે મેલડી કે કદાચ મારા વઢવાણ શહેરનો સીમાડો નહીં પણ મારા ધોળીપોર ચોકની માલિકો હવા દઉં ને તો મને હવા વેતની કાળી નાગની ને કોઈ ન માનતા. મારી કલિયાની કાળી નાગણી મારી મેલડી દેવી એ મારી વઢવાણ ચોકની દેવી રમનારી કેવા. અને મિત્રો એક ફરમાઈશ છે માં ભગવતી પાવાની દેવીની બાપ. પાવે માંડા કાલુડી માડી તે તો પરિયા માડી તારો પાવો પાવો ભાંગીને માડી ભલે કર્યો. મારી હિરિયાલા સુડીના આવે રાગની દેવી એ મારી જગમાલ મારી વાણની દેવી વાય વાય મારી બોલા રાણી ના બોલની દેવી. ખારી ખાવડની માલિકો હિરિયા લાસુડીના એમ કહેવાય કે દંગડા પડ્યા છે બાપ. પાવાનો પતા એમ કહેવાય હબોલા રાણીના મેલની માલિકો મારી હીરે જડેલું
એ મારી હોનાની ચાંચ મારી રૂપે જડેલું મારી જનાવર યારી અને તારે એમ કહેવાય કે અબોલા રાણીના મેલની માલકોર હોને મડેલું હીરે જડેલું જનાવર આવી રાજની માલકોર બેહી જાય મારી ગઢ પાવાની દેવી કાળિકા બેહી જાય બાપ બોલા રાણી આવાના પતય રાજાને કેવા લાગે લાગે આવું સુંદર સરસ મજાનું જનાવર મેં જોયું નથી પણ માટે આવડા જનાવરને મન પકડી અને પાંજરાની માલિકોર પૂરી દો ને તો માનું અને તારે એમ કહેવાય કે આવડું આ ઉડતું ઉડતું પંખી ઈરિયા લાસુડીના ખારી ખાવડની માલિકોર વહી જાય હો બાપ પાવાનો પતય રાજા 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 પાવાનો પતય રાજા એમ કહેવાય પોતાના સિપાહીઓને મોકલી કે કીધું કે ખાવ હે કે જાવ ખારી ખાવાની માલિકો આવડું આ જનાવર પકડીને લાવી દો બા મારી ગઢ પાવાની દેવી કાલુડી રમતું માંડે માંડે માંડે